સોના અને ચાંદીમાં છેલ્લા ઘણા દિવસોથી જોરદાર તેજી બાદ બુધવારે સાંજે ભાવમાં મોટો કડાકો આવ્યો। મલ્ટી કોમોડિટી માર્કેટ પર ચાંદીનો ભાવ 9,696 રૂપિયા એટલે કે 3.74% ઘટી 2,49,115 રૂપિયા પ્રતિ કિલો થયો। તો સોનાના ભાવમાં પણ મોટો ઘટાડો જોવા મળ્યો। સોનાનો ભાવ રૂપિયા 1,332 ઘટીને રૂપિયા 1,37,751 પ્રતિ 10 ગ્રામ થયા। માર્કેટ એક્સપર્ટના મત મુજબ રોકાણકારોને સોનાના ભાવ રેકોર્ડ ઊંચાઈએ પહોંચ્યા પછી નુકસાનનો ડર લાગી રહ્યો છે, જેથી હાલ તેઓ મોટા પાયે નફો બુક કરી રહ્યા છે। આ નફો એ હકીકતને કારણે પણ છે કે ચાંદીએ એક વર્ષમાં 150%થી વધુ વળતર આપ્યું છે। તેની સામે સોનામાં 75%નો વધારો થયો છે, જેથી ઘણા રોકાણકારો સોનું વેચી ચાંદી તરફ પણ જઈ રહ્યા છે।